અટકાવવા માટે બેલ આઇકોન દબાવો. બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષા મોકૂફ રખાયા બાદ સરકાર આગામી એક મહિનામાં પરીક્ષાની નવી તારીખ જાહેર કરશે. 20 ઓક્ટોબરે પરીક્ષા યોજાવાની હતી તે પહેલા જ પરીક્ષા મોકૂફ રાખી દેવાતા ઉમેદવારોમાં રોષ છે. તેની અસર ગાંધીનગર સુધી પણ પહોંચી ચૂકી છે. ત્યારે સરકારે બિન સચિવાલય ક્લાર્કની પોસ્ટ માટે લાયકાતમાં ફેરફાર કરી એક મહિનામાં નવી જાહેરાત આપશે તો 3,500 જગ્યાના બદલે 4,500 જગ્યા પણ કરવામાં આવશે. અત્યાર સુધી ધોરણ 12 પાસની લઘુત્તમ લાયકાત હતી તેમાં ફેરફાર કરી હવે સ્નાતક કરવામાં આવી છે. ઉમેદવારોને રોષ ઠારવા માટે સરકાર બિન સચિવાલય ક્લાર્કની જગ્યામાં અને વય મર્યાદામાં વધારો કર્યો છે. એટલે નવા સ્ટાન્ડર્ડ પ્રમાણે લેવી જોઈએ એવું જે મારી પાસે પ્રાથમિક માહિતી છે શિક્ષણ વિભાગની, એટલી મારી પાસે છે. એટલે આમ કહેવા જઈએ તો જે સ્ટાન્ડર્ડ છે એ સ્ટાન્ડર્ડ પ્રમાણે પરીક્ષા થવી જોઈએ એવો કદાચ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. ભૂતકાળમાં તલાટી મંત્રી કૌભાંડ એ પછીના કૌભાંડો થયા છે એમ કોઈ ગોઠવણ કરીને આ નોકરી મહેનત કરનારને ના મળે પણ વહીવટ કરે, પૈસા આપે અને એમાં પણ કંઈક ગ્રેજ્યુએટોવાળું વધારે ગોઠવણ હોય તો એ જ થાય, આવું તો નથી ને, એવો પણ સવાલ યુવાનો ઉઠાવે છે. ત્યારે મારી તો માંગ છે કે આ ન્યાયિક તપાસ આની થવી જોઈએ.